ડાળી કહેવાય છે રે સિધાડામાં રબાઈઓમાં ટણે ઘરોમાં વખો વખો વેટાડો બાપુ એ કુલનો દીવો દળે નહીં બીજી માતા રૂમોય પડે નહીં અરે એનો ઇતિહાસ લેખ મળતો નહીં ફરતા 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 મારી જોગમાં એને લેખ જગાડવાનો છે બાપુ અને તમારા જેવો ભૂવો છે અને મારા જેવો ડેકલીઓ છે અને ભેગા થતા થતા જો આવા વીડિયા ઉતરતા હતા અને ભૂવો બહુ માતાજીનું બહુ હાથ હતું ભૈયા નિયાજના હરબારી બોલ્યા કરે માતાજી ચોય અમારો લેખ લાગતો હોય તો અમારો હું દુઃખ છે ભેલા આટલો કોક ખોળી આલો માતા જેવી ઢૂંઢવાઈ નામની ફરી છું શિકોતર માતા છું તમારો લેખ ના ખોલી આલું તો બાપુ જગતમાં મારી ઢૂંઢ લાગે બોલો ભાઈ ભોગરો તમારી નાગણેશી માતા કુલનો દીવો છે નાગણેશી ભયા બેઠી છે અહીંથી 9 કિલોમીટર આવું જોમવાળા ગોમ છે જોમવાળા ગોમમાં શ્યામાળે બેઠી છે અને તમારા વડવા પેલા ત્યાં હતા ત્યાંથી હોમાયા કરીને લાવો ને તમારી નાગણેશી માતા સીધાડામાં આવે બાપુ નકા કોઈ આવે નહીં પણ કે એવી સાબુદી શું કે ભાઈઓ 5.5 વર્ષનું છોકરું ગણીને બેહાડ્યું અને 5.5 વર્ષના છોકરે તમારી કુલનો દીવો ઢૂંઢવા ના આવે તો મારું શિકોતરનું બેહાડું લાગે ભાઈ ભાઈ લેખને શમે જોગ મળી રહ્યો તો પેલે ઘેર જતા જતા ભાઈ અમારે પહોંચ્યા બાપુ નાગણેશી ઘેર 100 વર્ષનો છોકરો ઢૂંઢવા કરું 100 વર્ષનું છોકરું બોલે કોઈ ખબર પડે નહીં પણ માતા પોપટ જેવી એથી કેમ ખબર ના પડે કે ભોગરો તમારી કુલનો દિવાઈ હું નાગણેશી માતા છું તમે મને ભૂલી ગયેલા છો આથી ચોથી પેઢી ડોહો પૂછતો હતો ડોહો તમારી પેઢીનો બોલાવો મારા ડોહો તો મારા ડોહાની પોનીની હું નાગણેશી આવી હવે આ છોકરાને ગુગો કરતા એને ગુગા ભૂવા ન કરાવું તો હું જગતમાં નાગણેશી માતા નહીં બાપુ જા સીધાડા ગામમાં હમાયો કરીને જાઓ માતા લાયા અને ભગરાના વાહમાં બેઠી અને ભગરાની છોકરી હવા 100 વર્ષના છોકરાને ઢૂંઢવા આવી ભાઈ આને એટલેથી પૂજાણી આજે ગુગો ભૂવો કયડો થઈ ગયો પણ માતાનો લેખ છે હજી કોઈ ખોટો થતો નહીં રાઠો કુળમાં પૂજા છે અરે ભોગરાને કીધું કે તમે જાતે રાઠોડ છો હું રાઠોડ કુળની નાગણેશી આવી
નાગણે છે જો કોમ કરે અરે રે ગુગા ભો હું કવિમ કરજે જગતમાં મારું નામ ના રાખું તો મારું નામ નાગણે છે સવારમાં હવા પર દાડો ધરશે બાપો વાડી ગોમમાં આવે તે વાડી એમ કહે કે કોઈ મર્દનો બચ્ચો રમત માંડો છો અને તો હું લાગણી છે કદાચ ને આપો આપ જઈને ના ભૂલું તો મારું નામ લાગણી છે ને બાપો એના કંડિયામાં જેટલા હાપશે એટલા વેળી વેળીને મારા હાથમાં ના લઉં તો મારું નામ લાગણી છે નહીં બાપો નોકુળી નાગ નોખા કંડિયામાં છે એ રે બાર કાઢશે એટલે થોડીને મારી આગળ આવશે કડું વાહ વાડી આયા વાડી બળીના બોલવા માંડ્યા મોરલીઓ ચાલુ કરી આ ગુગો વો એની હોળક વર્ષની ઉંમર થઈ ગઈ હમો કીધું કે કોઈ મળદનો બચ્ચો હોય તો મારા નાગના કંડિયા ખોલો ખબર પડે બાપો અરે પેલો કડું ભગલ્યા રહેવા દે તું વાડી છે હું રવાડી છું કે એમ નહીં પણ એના હાથે હાથે કંડિયા ઉઘડે હું માનું છું તમારી દેવને કે હું માનું નહીં બાપો ભાઈ ભાઈ ગુગા ભુવાની માતા છું વાડીઓ તમારો હમો વાડ કરી દો કદાચ બધી નાગણીઓ પકડી ના લેજો મારું નામ નાગભાઈ નહીં એ આથી જો કદાચ ને મને તમારા કંડિયામાં ભેગી ભેગી પૂજો તો તમારા નાગને નાગણીઓ પાછી આલો કે કશું મળે નહીં આ નાગણીઓ હવા હો તમારી લઈને જાઉં છું મારા કંડિયામાં એ તેદાડે દેવિયાના કંડિયા હતા હા પેલા ગુગા ભુવાના હાથમાં પકડાઈ જેના બેટીના બાપ હવા હો નાગણીઓ બવડે વેટી પણ કોઈને બીક ના લાગે અને મારી નાગણી છે ખૂબ એવી હોય રાખે અને વાડી આવીને પગમાં પડ્યા પૈસા મહેરબાની કરો ગુગા ભુવા અમારો રોટલો છે કે દાદા રાથી છો બળી બગતો નહીં હા મારી નાગણી છે તારે પૂજવી પડશે એનું વચન છે જાથી ખવાન મજા અને મજા જેવું ના કરું તો મારું નામ લાગણી છે નહીં હે ભાઈ હે એક દાડો શમે બોલી હતી વાજીઓ તમારો નાગ છોડાવું અરે રખડતા સાપરા ના બનાવી આલું તો એ મારું નામ નાગભાઈ ની એ આજે વાડી રખડતા ને બે આ ગામ એમના ગામડો થઈ ગયા હા સરકારે સાપરા બનાવ્યો અને આજે અમારી નિશાનીઓ નાગભાઈની રહી ગઈ બોલો નાગણેશી માતાનો જય.